ભારતના પાડોશી દેશ ચીન અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર સતત ચકમક ઝરતી રહે છે, જેના પગલે યુદ્ધ પછીની સૈનિકોની વેદનાના સુરતના કવિ અતુલ દેસાઈ વ્યક્ત કરી હતી. છેલ્લા આશરે 3 માસથી પડોશી દેશ ચીનની સાથે સીમા વિવાદને કારણે યુદ્ધ થઈ જાય એવી પરિસ્થિતિએ જન્મ લીધો છે, જે પરિસ્થિતિ દિવસે ને દિવસે ખૂબ જ ગંભીર વિકટ સ્વરૂપ લેતી દેખાઈ રહી છે. આપણા ભારત દેશે જેટલા પણ યુદ્ધ લડ્યા છે તે યુદ્ધમાં આપણા હજારો વીર પાવન સૈનિકોએ ભારત માતાને ખાતર પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા છે. આપણા હજારો સૈનિક વીર ગતિને પામ્યા, કેટલાય માતા પિતાઓએ તેમના પાવન સુપુત્રોને ગુમાવ્યા, બાળકોએ તેમના પિતાને ગુમાવ્યા અને કેટલીય અર્ધાંગિનીઓએ તેમના વીર જીવનસાથી સૈનિકોને યુદ્ધમાં ગુમાવ્યા. જ્યારે જ્યારે વીરતા સાહસ અને પરાક્રમની વાત આવે છે ત્યારે આપણા દેશના સૈનિક દુનિયામાં સૌથી વધુ સાહસી તરીકે ઓળખાય છે. આપણા વીર સૈનિકોએ હિમાલયના દુર્ગમ પર્વતો પર ગરમીથી તપતા રેગિસ્તાનોમાં કઠિનથી કઠિન પરિસ્થિતિઓમાં -50 ડિગ્રી તાપમાનમાં યુદ્ધભૂમિ પર વીરતા, જોશ અને અપ્રતિમ સાહસનો પરિચય આપીને યુદ્ધો લડ્યા છે અને યુદ્ધોમાં વિજય હાંસિલ કર્યા છે. યુદ્ધ લડાઈ છે દેશની સુરક્ષા, અખંડતા અને સ્વાભિમાનને ખાતર યુદ્ધ લડવા પણ પડે છે, પરંતુ એ યુદ્ધ એના અંત પછી એક ભીષણ કરુણાંતિકા પણ પાછળ છોડી જતા હોય છે. આપણે યાદ કરીએ યુદ્ધ સમાપ્તિ પછીના શહીદ સૈનિકોની ચિતાઓ, દેશપ્રેમી જનતાના રુદન, શહીદોની ગમગીન સ્મશાન યાત્રાઓ, શહીદોની ગમગીન શ્રદ્ધાંજલિ સભાઓ, કુટુંબીજનોના ઘોર રુદન વગેરેના દૃશ્યો આપણી આંખ સમક્ષ તરવરતા હોય છે. મારી જે કવિતા છે એનું શીર્ષક છે વળી પાછા યુદ્ધો. પડ્યા છે હજી તો કેટલાય બોમ્બ ઘરો ઉપર, સળગ્યા છે હજી તો અમારા ખેત બોમ્બ વર્ષાથી, દોડી છે હજી કેટલીય ટેન્ક જમીન ઉપર, થઈ છે હજી સૂકી ભઠ્ઠ કોખ ધરતીની, કાલે જ હજી તો પહોંચ્યા છે વીર સિપાહી કબ્રસ્તાન અને સ્મશાન. ત્યાં ફરી પાછા યુદ્ધો, રણભૂમિથી હજી તો ગૃહે પધાર્યા છે શહીદ થયેલ પાવન શરીરો, જોઈ છે હજી તો વીર શહીદોની શબયાત્રાઓ નગરજનોએ, ઉતારી છે હજી તો આરતી નગરજનોએ પાવન વીર શહીદોની, પહોંચ્યા છે હજી તો કોકની રાખી કોકના સિંદૂર સ્મશાન, ત્યાં ફરી પાછા યુદ્ધ. અગ્નિ નથી હજી હોલાયો કેટલીય શહીદ સપૂતોની ચિતાઓનો, સુકાઈ નથી હજી અશ્રુધારા સૈનિક સ્વજનોના નયનોની, મળ્યા નથી હજી તો આપણે મટ્યા નથી હજી તો 100-100 ઘાવ સૈનિકોના પાવન દેહો પર, ત્યાં વળી પાછા યુદ્ધો. કુરબાની દીધી છે હજી તો વીર સૈનિકોએ સર પર કફન બાંધી, વહાવ્યા છે લોહી પાણી માફક વીર સૈનિકોએ, ત્યાં વળી પાછા યુદ્ધો. સંદેશા પહોંચ્યા હતા હજી તો યુદ્ધ લડવા,